નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 29 જુલાઈ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। દક્ષિણ ગુજરાતમાં આજે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી। નવસારીમાં સ્થિતિ કપરી બની। ગુજરાત પર હાલ ચોમાસાની કોઈ એક્ટિવ સિસ્ટમ નથી, પરંતુ રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબકવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। હવામાન વિભાગે જણાવ્યું હતું કે ભારે વરસાદની શક્યતાઓ છે, પરંતુ દક્ષિણ ગુજરાત સિવાય કોઈ ભાગમાં અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી નથી। હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ દ્વારા રાજ્યના હવામાન અંગે આગાહી કરીને ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે। હવામાન વિભાગે આજના દિવસે વલસાડ, નવસારી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે। આ સિવાય રાજ્યના દક્ષિણ ભાગમાં સુરત, ડાંગમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। રાજ્યમાં ગઈકાલે પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની અસર નવસારીમાં જોવા મળી રહી છે। હવામાન વિભાગે આગાહીમાં જણાવ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના નથી, પરંતુ હળવો વરસાદ કેટલાક ભાગોમાં થઈ શકે છે। જો કે આજના દિવસ પછી રાજ્યમાં ભારેથી અતિભારે કે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી નથી। ગુજરાતના ઉત્તર તથા દક્ષિણ ભાગની દરિયાઈ પટ્ટીના માછીમારોને ચેતવણી આપવામાં આવી છે। 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, જેમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે। આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે। નવસારી, વલસાડ, ડાંગ, સુરત અને તાપીમાં પણ ભારે વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। ભારે વરસાદને પગલે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે। અમદાવાદ અને ગાંધીનગરમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 31 જુલાઈએ સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ મેઘતાંડવની આગાહી છે। દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે। નવસારી, વલસાડ, દમણમાં અતિ ભારે વરસાદની આગાહી છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।